હેલો ફૂડી, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે આપણે ગુલાબજાંબુનું પ્રીમિક્સ અને તેનો ઉપયોગ કરી ગુલાબજાંબુ કેવી રીતે બનાવાય તે જોઈશું। બજારમાં જે ગુલાબજાંબુ બનાવવા માટેના તૈયાર પેકેટ મળતા હોય છે તે રીતનું પ્રીમિક્સ તમે ઘરે સરળતાથી બનાવી શકો છો। આ ઉપરાંત તેને હેલ્ધી બનાવવા માટે અહીં મેદાના બદલે ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે। જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે। રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર કરજો। તો ચાલો આપણે ગુલાબજાંબુ પ્રીમિક્સ અને તેની મદદથી ગુલાબજાંબુ બનાવવા માટે શું સામગ્રી જોઈશે તે જોઈ લઈએ। મિલ્ક પાવડર, ઘઉંનો લોટ, અહીં આપણે જે રોટલી બનાવવા માટે લોટ લેતા હોઈએ તે જ લીધો છે। શુગર, ઘી, રવો, ઇલાયચી, ખાવાનો સોડા, પાણી અને તેલ। તો ચાલો આપણે ગુલાબજાંબુ પ્રીમિક્સ કેવી રીતે બનાવાય તે જોઈ લઈએ। પ્રીમિક્સ બનાવવા માટે એક બાઉલમાં 1 કપ જેટલો મિલ્ક પાવડર એડ કરીશું। અહીં મેં આ રીતનો પતંજલિનો મિલ્ક પાવડર યુઝ કર્યો છે। તેનાથી ગુલાબજાંબુનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવશે। અડધો કપ જેટલો ઘઉંનો લોટ એડ કરીશું। તમારી પાસે જો આ રીતના મેઝરિંગ કપ ન હોય તો તમે કોઈ પણ વાડકીનું માપ લઈ શકો છો। 2 ટેબલસ્પૂન જેટલો રવો એડ કરીશું। તેનાથી ગુલાબજાંબુનું ટેક્સચર ખૂબ જ સરસ આવશે। 1/2 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા એડ કરી લઈએ। 1/2 ટેબલસ્પૂન જેટલું ઘી એડ કરીશું। મિક્સ કરી લઈએ। તમે જોઈ શકો છો એકદમ બજારમાંથી જે પેકેટ લાયા હોય તેમાં જે રીતનું પ્રીમિક્સનું ટેક્સચર હોય છે તે રીતનું જ દેખાય છે। ગુલાબજાંબુ માટેનું પ્રીમિક્સ રેડી થઈ ગયું છે। આ રીતનું પ્રીમિક્સ બનાવીને રાખ્યું હોય તો તેની મદદથી તમે ઇન્સ્ટન્ટ ગુલાબજાંબુ બનાવી શકો છો। ગુલાબજાંબુ બનાવવા માટે સૌપ્રથમ ચાસણી બનાવી લઈએ। એક વાસણમાં 3/4 કપ જેટલી શુગર એડ કરી લઈએ। 1/2 કપ જેટલું પાણી એડ કરીશું। શુગરના બદલે જો તમારે ગોળની સિરપ બનાવવી હોય તો પણ બનાવી શકો। ગોળની સિરપવાળા ગુલાબજાંબુ કેવી રીતે બનાવાય તેની રેસીપી મેં પહેલાં તમારી સાથે શેર કરેલ છે। લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। શુગરને આપણે મેલ્ટ થવા દઈએ। શુગર મેલ્ટ થઈ ગઈ છે, તેને આપણે ઉકળવા દઈશું। તેની આપણે કોઈ પણ પ્રકારના તારની ચાસણી નથી કરવાની, ફક્ત તે હની જેવું થોડું સ્ટીકી થાય ત્યાં સુધી જ આપણે તેને ઉકાળવાનું છે। લાસ્ટમાં આપણે આ રીતે 1 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું। ઇલાયચી પાવડરને તમારા રીતે લાસ્ટમાં એડ કરવાનો। મિક્સ કરી લઈશું। ચાસણી રેડી થઈ ગઈ છે। ગુલાબજાંબુ બનાવી લઈએ। અહીં આપણે જેટલું પ્રીમિક્સ બનાવ્યું હતું તેનાથી અડધા પ્રીમિક્સના આપણે ગુલાબજાંબુ બનાવીશું। પ્રીમિક્સને આ રીતે બાઉલમાં લીધા બાદ 2 ટેબલસ્પૂન જેટલું પાણી એડ કરીશું। મિક્સ કરી તેનો આપણે લોટ બાંધી લઈએ। અહીં તમારે વધારે પાણી એડ કરવાની જરૂર નહીં પડે, તેથી તમારે થોડું થોડું પાણી એડ કરતા જઈ તેનો નરમ લોટ બાંધી લેવાનો। આ રીતનો તમારે લોટ બાંધી લેવાનો। લોટને આપણે આ રીતે 2 મિનિટ સુધી મસળી લઈશું જેથી તે સરસ નરમ થઈ જાય। ગુલાબજાંબુ બનાવવા માટેનું મિશ્રણ રેડી થઈ ગયું છે। જે સાઇઝના ગુલાબજાંબુ બનાવવા હોય તેટલા પ્રમાણમાં મિશ્રણ લઈ બંને હાથની હથેળી વચ્ચે ફેરવતા જઈ તમારે તેને સરસ ગોળ કરી લેવાના। આ જ રીતે આપણે બાકીના ગુલાબજાંબુ પણ રેડી કરી લઈએ। ગુલાબજાંબુ વાળતા હોવ ત્યારે તમારે બીજી તરફ તળવા માટે તેલ અથવા તો ઘી મૂકી દેવાનું। ગુલાબજાંબુ વળાઈ ગયા છે, તળી લઈએ। ગુલાબજાંબુ તળતા પહેલાં તમારે તેલમાં આ રીતે જારો ફેરવી લેવાનો જેથી આપણે જ્યારે ગુલાબજાંબુ એડ કરીએ ત્યારે તે તળિયે ચોંટી ન જાય। ગુલાબજાંબુ એડ કરીશું। ગુલાબજાંબુ એડ કર્યા બાદ તમારે ખાસ એ બાબતનું ધ્યાન રાખવાનું, જારાને તમારે ગુલાબજાંબુને અડાડવાનો નથી,
ઝારાની મદદથી તમારે આ રીતે તેલ હલાવતા રહેવાનું. ગુલાબજાંબુ તળાશે એટલે તેની જાતે ઉપર આવી જશે. ફેરવતા જઈ તેને આપણે તળી લઈશું. ગેસની ફ્લેમ તમારે અહીં સ્લો ટુ મીડિયમ રાખવાની. જો તમે તેને હાઈ ફ્લેમ ઉપર તળશો તો તે ઉપરથી તળાઈ જશે અને અંદરથી કાચા રહેશે. ગુલાબજાંબુ સરસ તળાઈ ગયા છે. ગુલાબજાંબુને આ રીતે તળ્યા બાદ ચાસણીમાં એડ કરી દેવાના. ચાસણી અહીં એકદમ ઠંડી અને ગરમ ન હોવી જોઈએ, લુકવોર્મ હોવી જોઈએ. એટલે કે ચાસણીને તમે આંગળીથી ટચ કરો તો દાઝી જવાય તેવી ગરમ ન હોવી જોઈએ અને એકદમ ઠંડી પણ ન હોવી જોઈએ. ગુલાબજળ એડ કરવાનું રહી ગયું હતું, તે એડ કરી લઈએ. ગુલાબજળ એડ કરવું ઓપ્શનલ છે, તેને એડ કર્યા વગર પણ તમે બનાવી શકો છો. આ રીતે થોડું તેને આપણે હલાવી લઈશું. આ જ રીતે આપણે બાકીના ગુલાબજાંબુ તળી ચાસણીમાં એડ કરીશું. ગુલાબજાંબુને ચાસણીમાં એડ કરે અડધો કલાક થઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ જ્યુસી ગુલાબજાંબુ રેડી થયા છે. સર્વ કરી લઈએ. એક સર્વિંગ પ્લેટમાં આ રીતે સર્વ કરીશું. ચાંદીની વરખ છે તે લગાવી લઈએ. પિસ્તાની કતરણથી તેને આપણે ગાર્નિશ કરીશું. એક ગુલાબજાંબુને આપણે આ રીતે કટ કરીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ ગુલાબજાંબુ રેડી થયા છે. ગુલાબજાંબુમાં અંદર સુધી તેની ચાસણી એબ્ઝોર્બ થઈ છે. ખૂબ જ સરળ છે તેને બનાવવા. જરૂરથી ટ્રાય કરજો. રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. ફરીથી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય એન્ડ એન્જોય યોર ફૂડ.